છો ખબર કેવા દહા ઇતને ભાગરે તણને મારી આવે તને એ માટે જીવતો રાખ્યો છે જો તને મારી નાખો તો તારા બાદશાહ સુધી સંદેશો કોણ પગાડે માટે જઈને કહેજો તારા બાદશાહને બાવળ વડલાની કરામત અને પીરની પીરાઈ જોયું હોય તો હવે તમારા દિલ્હીના ગાયોના ગોંધે હા જઈને કહેજો તારા બાદશાહને કેમ તું ગાંડા કેમ કાઢે છો માર લેવો હે ક્યાં છે અડ્ડે પડ્યો મુંગલા ક્યાં બધાય કબ્રસ્તાનમાં તો તું કેમ જીવતો આવ્યો સંદેશા લે ક્યાં સંદેશો આપ્યો રે બાદશાહ હું નતો કેતો તો હે નથી કેવું હા નહીં મારું બોલ રે બાદશાહ હા પીરની પીરાઈ જોયું હોય ને હા તો આવજે ક્યાં દિલ્હીના ગાયોના ગોંધ આપણા ગાયોના આપણા 900 નગરા ઊંધા પડ્યા છે નકારે ખાવ આપ્યો અને રામદેવ સાથે યુદ્ધની તૈયારી કરો કરી દો મારે નોકરીએ નથી રહેવું હાલ હવે ગાયોના ગોંધ રે ગાયનો ગોંદરો ક્યાં છે રામદેવ આ નાના એવા ટબરિયાથી બીજો હા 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 આમ કરે ને હા તઈને ઉપાડી કાઈ વાંધો નહીં ઉભો રહી જા તારું નામ જ રામદેવ છે એમને અરે હા બાદશાહ મારું નામ જ રામદેવ છે એ રામદેવ આ બાદશાહને કરકટ ટકો ભર્યા સિવાય આ દિલ્હીમાં પગ કેમ નિકાય છે અરે બાદશાહ જ્યાં સુધી મારા પિતા અજમલરાય રાજ કરતા ને ત્યાં સુધી તમે બહુ કરને ટકા ખાધા છે પણ હું ને મારા ભાઈ વિરમદેવ રાજ કરવી છે આજ પછી કાંઈ કરને ટકો નહીં મળે રામદેવ એનું પરિણામ પણ તને સારું નહીં મળે હો અરે બાદશાહ હું કાંઈ આયા તારો બકવાસ સાંભળવા નથી આવ્યો જે કાંઈ પણ મારી બહેનનો માલ લૂંટો છે એ મારા શરણે કર તારી બેનીનો માલ લીધો પણ નથી અને જોયો પણ નથી રામદેવ અરે બાદશાહ હજી એક વાર સમજાવું છું જો સમજી જા તો બહુ સારી વાત છે નહીંતર આનું પરિણામ પણ સારું નહીં આવે રામદેવ તારી બેનીનો માલ આ બાદશાહે જ લીધો છે અને જો તારામાં તાકાત હોય તો સુથી લે બાદશાહ પાસેથી અરે બાદશાહ આમ તો નહીં માને માટા લડવા માટે તૈયાર થા અરે તૈયાર થઈ જા તો શેર લે આવી જાય હા હાલ ભીકા મસ્તી હા
ભમરા રે તો નીસ નહીં રે હો આ ઠુમે તો રાખ્યો તો હે હે નીકળાય પાણી લઈ ગયો એ રામદેવ તને તો એમ છે ને મારા એક શેરને હરવી અને આખો આ દિલ્હી શહેર જીતી લીધું એમ અરે બાદશાહ તો તું પલડવા માટે તૈયાર થઈ જા એ રામદેવ આમ હાથમાં ભાલાને તીર અને ખીર ખાવાથી કાંઈ ફીલ નથી પૂજાવતું અને જો તારે પીર બનવું હોય તો એક બેગમના ખોળે અવતાર લેવો પડે રામદેવ અરે બાદશાહ આમ કાંઈ અમલાને લૂંટે સુરવીર થઈને નથી પૂંજાવાતું જો તારે સુરવીર થઈને પૂંજાવવું હોય તો એક રાત પુતળીના ખોળે અવતાર રામદેવ તારો સુરો કસુરોનો અવાજ બધો બંધ કર સુરા તો કોને કહેવાય જેના રાજ્યમાં ગાયોની કતલ થતી હોય અને જેના રાજ્યમાં બેન દીકરીનો આબરૂ લૂંટતી હોય એને સુરા કહેવાય રામદેવ અમારે બાદશાહ અમાર સુરા કોને કહેવાય તારા જેવા નરાધમ પાપી ગાય માતાને કતલ કરતા હોય એમની વારસડે એને સુરા કહેવાય અને અમારે બાદશાહ તારા જેવા પાપી બેન દીકરીને આબરૂ લૂંટતા હોય એમને વારસડે એમને સુરા કહેવાય અને અસલી સુરા તો મેદાને ખબર પડે લડવા માટે તૈયાર તલવાર મારી શકમકે રુધિર તારું સાખવા ભયો જા પોકરણ ગઢનું નામ રાખવા અરે બાદશાહ આમ કોને મારે લડવા માટે તૈયાર થઈ જા હોશિયાર થા અરે તૈયાર થઈ જા હોશિયાર થઈ જા પડ ખમવાજા બાજરે તો સુનવાળા રામ પીર દાન રે ઓની અરજી મારી
बाजे शरणाई बोल सुनील करतो किलो हाथ करतो ने हाल खेलो खेलो अरे असली सोफा हाल सबसे में हाथ डाले करवा में गाने हाल खेलो खेलो करवा में गाने हाल खेलो खेलो तुलसी का वागे वागे तुलसी का वागे सूरज जागे कायर भागे ने काब पड़े धरती धरती हो जो धरती करती तोए लड़े तुलसी का वागे सूरज जागे कायर भागे काब पड़े गाना पर थोड़े दवा बादशाह रामदेवजी बाबाના શરણમાં કેવું નમન કરે રાતરાઈ આવશે કરનેતા માફ કરો અરે બાદશાહ આ એક ગુનો તારો માફ કરું છું બાદશાહ પણ આજ પછી આવી ભૂલ ના કરતો નહીતર આનો મોત સિવાય બીજો રસ્તો નથી બહુ સારું બોલ રામા પી